नवरात्रि दरमियान માતાજીના મંદિરોમાં પણ આ વખતે કોરોનાનું ગ્રહણ લાગ્યું છે। સુરતના સૌથી પ્રખ્યાત અંબિકા નિકેતન મંદિરમાં કોરોના મહામારીના કારણે આ વર્ષે માતાજીના ઓનલાઈન દર્શન રાખવામાં આવ્યા છે। આ વખતે ભક્તો મંદિરમાં અંદરથી દર્શન નહીં કરી શકશે, પરંતુ મંદિરમાં બહારથી પ્રોજેક્ટર લગાવવામાં આવશે અને ત્યાં દર્શન કરી શકાશે। મંદિર ખાતે ઓનલાઈન દર્શન માટે સવારે 6 થી 1 અને 3 થી રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લું રાખવામાં આવ્યું છે। કોરોનાના કારણે ફૂલહાર કે ચુંદડી ચડાવવામાં આવશે નહીં। સૌથી ઐતિહાસિક મંદિર અને મહત્વના મંદિર અંબાજીમાં લોકો દર્શન કરવા આવે છે, જ્યાં દર વર્ષે લાખો લોકો દૂર દૂરથી પગપાળા પણ આવે છે અને કોઈ પોતાની માનતા પણ આવે છે, જેમાં હજારોની સંખ્યામાં રોજ દર્શન કરતા હોય છે। તો ત્યારે આ વર્ષે કોરોનાની મહામારીની અસર એ મંદિર પર મંદિરમાં દર્શન કરવા આવતા ભક્તો પર પણ થશે, કારણ કે 10 દિવસ માટે આ મંદિર બંધ કરવામાં આવ્યું છે। તો ત્યારે આ જે માતાજી છે તેની સાથે આપણે કેટલીક વાત કરી છે। જી માતાજી, આ વર્ષે કોરોનાની મહામારીમાં મંદિર બંધ કરવામાં આવ્યું છે, હા, જે ભક્તજનો હોય છે હજારોની સંખ્યામાં આવતા હોય છે, શું કહેવું છે? ભક્તો તો હજારોની સંખ્યામાં આવે છે, આ વર્ષે માતાજીના દર્શન કરવાનો લાભો એમને નહીં મળશે, પણ પોઝિટિવ ઉપર લાભ મળશે, નિરાશ તો થશે, પણ શું કરીએ। અમે પણ માં પણ કહી છે કે ઘરે રહીને બેસીને આરાધના કરો અને માની પૂજા પાઠ કરો, માતાજી એમની મનોકામના પૂર્ણ કરે ને જે મનોકામના ઈચ્છા હોય તે બધી જ પૂરી થઈ જાય છે, રિદ્ધિ સિદ્ધિ આપે માં જગદંબા। કારણ કે ભક્તોને ગરબા ગવાતા હોતા, જે ઉત્સવ આવતો હતો, અહીંયા દુકાનોના એટલા બધા ઢસારો, રોજના 50,000-60,000 માણસો આવતા, ગલીઓ ભરાયેલી ઉભરાયેલી રહેતી, જય અંબે અવાજ આવતો, જય માતાજીનો અવાજ આવતો, તે આવશો કરશે, સંભળાતો બંધ થશે, પણ શું કરીએ।